તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે મિત્રો, જેમ આપણે અગાઉ જોયું સ્વાધ્યાય 13.1 નો બીજો દાખલો, હવે આપણે સ્વાધ્યાય 13.2 નો એટલે કે 13.1 નો ત્રીજો દાખલો જોવાનો છે. ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર. હવે મિત્રો ધ્યાન આપજો, આ ત્રીજા દાખલાની અંદર એવું છે કે તમને રકમ વાંચીને સંભળાવું તો જુઓ કે નીચેની આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે, એટલે કે ભાઈ પોકેટ મની દર્શાવે છે. તો જે બાળકો હોય એ બાળકોને રોજની કેટલી પોકેટ મની મળે છે, બરોબર, એની જે માહિતી છે એ દર્શાવવામાં આવેલી છે. પછી શું કહે છે કે ખિસ્સા ભથ્થાનું મધ્યક તમને બીજું આપેલું છે રકમની અંદર, ખિસ્સા ભથ્થાનું મધ્યક. મધ્યક એટલે x બાર કેટલો આપેલો છે તમને, તો ધ્યાન આપો, ખિસ્સા ભથ્થાનો મધ્યક આપેલો છે તમને 18. તો મિત્રો આપણને એક ખિસ્સા ભથ્થાનો મધ્યક આપેલો છે x બાર બરાબર 18 રૂપિયા, બરોબર. તો આપણે શોધવાનું શું છે, તો કે સાહેબ શોધવાનું છે f, જે તમારી જે આ ખૂટતી આવૃત્તિ છે, જે તમને આવૃત્તિ મિસિંગ આપેલી છે એ ખૂટતી આવૃત્તિ f તમારા મિત્રો શોધવાની છે. તો સૌપ્રથમ અહીંયા પણ આપણે રીત નંબર 2 એટલે કે ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરીશું. તો એ પહેલા માટે આપણે માનું શું લખવું પડે, સૂત્ર. તો ત્યાં લખવાનું કે ભાઈ સૂત્ર ધારેલા મધ્યકની રીત. તો x બાર બરાબર સૂત્ર થઈ જશે a સિગ્મા fi upon સિગ્મા fi, બરોબર છે મિત્રો. તો ધ્યાન આપો, એ શું કરીશું, તો સૌપ્રથમ તમારે સિગ્મા જે fi છે, fi શું કરવાનું છે ભાઈ, શોધવાનું છે. તો સિગ્મા fi કરીએ તો આપણે શું કરવાનું છે મિત્રો, સરવાળો. તો ધ્યાન આપો, 7 ને 6 એટલે કે 6 ને 6 12 ને 1 13 ને અહીંયા 9 કેટલા થઈ જશે મિત્રો, તો 13 ને 10 23 એટલે 22 થઈ જાય. 22 અને 3 25 ને 10 35 35 ને 5 40 ને 4 44 વત્તા f તો ખરો જ મિત્રો. તો ધ્યાન આપો, એ તમને સિગ્મા fi મળી જશે 44 વત્તા f. તો આ તમને મિત્રો મળી ગયો સિગ્મા fi, બરોબર. આ જે સિગ્મા fi મળ્યો એ તમને સરવાળો કરતા આવૃત્તિ મળી ગઈ. હવે મિત્રો ધ્યાન આપો, તમારે શું કરવાનું છે કે જે આ ખૂટતી આવૃત્તિ શોધવાની છે અને ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરવાનો, તો તમને ખબર પડવી જોઈએ કે સાહેબ di મેળવવો પડશે. અને di મેળવવા માટે તો di નું સૂત્ર આ રીતે થઈ જતું મિત્રો કે ભાઈ di બરાબર xi minus a. તો ધ્યાન આપો મિત્રો, આપણે શું કરવાનું છે, એ xi શોધવાનું છે. તો xi એટલે મધ્ય કિંમત ને xi નું સૂત્ર શું થતું હતું, અર્ધ સીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2. તો ધ્યાન આપો, એ 13 છે એટલે કે ભાઈ આ ઉર્ધ્વ સીમા છે, આ 11 છે, અર્ધ સીમા છે, બંનેનો સરવાળો કરવાનો. તો 13 ને 1 14 ને 10 24 થઈ જાય. 24 ભાગ્યા 2 કરો મિત્રો એટલે તમને અહીંયા મળી જશે 12, બરોબર. એ જ રીતે મિત્રો એ 15 છે, અહીંયા કેટલા છે 13. તો 15 ને 3 18 ને 10 28 28 ભાગ્યા 2 કરશો એટલે તમને મળી જશે 14. એ જ રીતે ધ્યાન આપો, એ કેટલા જશે, તો જો 17 છે, 17 ને 5 22 22 ને 10 32 32 ભાગ્યા 2 કરશો એટલે તમને મળી જશે 16. તો જો મિત્રો દરેક જગ્યાએ 2 2 નો ગેપ છે અને અહીંયા પણ જો વર્ગની અંદર ગેપ કેટલો છે, સરખો સરખો છે. તો શું કરીશું, તો 12 ને 2 14 14 ને 2 16 16 ને 2 18 18 ને 2 થઈ જશે 20 20 ને 2 22 22 ને 2 24. તો આ રીતે તમારી બધી જ મધ્ય કિંમત અહીંયા મિત્રો મળી જશે. આને કહેવાય મધ્ય કિંમત. હવે આપણે di શોધવાનું છે. તો શું કરીશું, તો di નું સૂત્ર મૂકીશું di બરાબર xi a. તો ધ્યાન આપો મિત્રો, જ્યારે આપણે ખૂટતી આવૃત્તિ શોધવાની હોય ત્યારે જે તમને ખૂટતી આવૃત્તિ આપેલી હોય એટલે કે જે જગ્યાએ તમને f આપેલો હોય એના જે સામેની આવૃત્તિ એટલે કે એના જે સામેની મધ્ય કિંમત હોય એને તમારે ધારેલો મધ્યક એ પસંદ કરવાનો. યાદ રાખજો મિત્રો, જે તમારી ખૂટતી આવૃત્તિ f હોય એના સામેની જે મધ્ય કિંમત મળે તેને તમારે a ધારવાનું મિત્રો. એટલે કે આ તમારો મધ્યક કેટલો ધાર્યો આપણે a. તો a બરાબર કેટલો જવાબ આવ્યો, તો 20. તો ધ્યાન આપો મિત્રો, આપણને a મળી ગયો છે, પછી સિગ્મા fi મળી ગયા છે.
હવે શું મેળવવાનું છે સિગ્મા fi di અને x બાર તો તમને ઓલરેડી આપેલો જ છે તો ધ્યાન આપો એ શું કરું છું હું fi di નું ખાનું બનાવું fi di બરોબર fi કેટલા છે કે સાહેબ 7 di કેટલા છે શોધવાના છે સૌપ્રથમ આપણે શું કરીશું જો xi a કરવાના છે xi કેટલા છે એ 12 અને a કેટલા છે 20 તો 12 માંથી 20 જશે એટલે -8 જવાબ આવવાનો મિત્રો એ જ રીતે 14 માંથી 20 જશે એટલે -6 જવાબ આવવાનો અહીં જો 16 માંથી 20 જશે એટલે કેટલા જશે કે સાહેબ -4 18 માંથી 20 જશે એટલે -2 અને 20 માંથી 20 જતા રહેશે એટલે 0 જવાબ આવશે એ જ રીતે 22 માંથી 20 જાય એટલે 2 24 માંથી 20 જાય એટલે 4 તો ધ્યાન આપો આ તમારું શું મળી ગયું આપણને di મળી ગયું મિત્રો હવે શું કરવાનું છે fi ગુણ્યા di કરવાના તો 7 8 કેટલા થઈ જશે તો મિત્રો 7 8 56 જો fi છે અને જે di છે બંનેનો ગુણાકાર કરીને જે જવાબ મળે એ લખવું ચાલો એટલે કે 6 * 6 એટલે 36 થઈ જશે પણ માઈનસ પછી 9 ચોક તો કે સાહેબ એ પણ 36 થશે પણ માઈનસ કેમ માઈનસ જોડે ગુણાકાર થાય 13 દુ તો 26 એટલે કે ભાઈ -26 અને અહીંયા 5 દુ 10 અહીં જો f * 0 એટલે 0 બરોબર એ જ રીતે ચોગું થઈ જશે 16 તો ધ્યાન આપો એ 16 ને 10 એટલે એ સરવાળો એટલે કે ધન રાશિ કેટલી થઈ જશે તો ભાઈ 26 થઈ જશે અને આપણે અત્યાર સુધી ટોટલ મારીએ મિત્રો તો 6 દુ 12 6 તરી 18 6 ચોક 24 એટલે કે ભાઈ 4 બરોબર અને એ વધી કેટલી પડશે 2 તો જો 5 ને 2 7 7 ને 3 10 10 ને 3 13 13 ને 2 15 તો કેટલો જવાબ આવશે 154 પણ કેટલો -154 હવે ધ્યાન આપો આપણે સિગ્મા fi di કરવા હોય તો શું કરવું પડે બંનેનો સરવાળો તો જો સિગ્મા fi di બરાબર -154 વત્તા કેટલા થશે 26 તો ધ્યાન આપજો મિત્રો અહીંયા આપણે જોઈએ તો 154 માંથી 20 જતા રહેશે તો 34 રે 34 માંથી કેટલા જતા રહેશે 6 જશે તો -128 જવાબ આવશે તો આ સિગ્મા fi di કેટલો મળે મિત્રો તો ધ્યાન આપો લખું છું સિગ્મા fi di બરાબર -128 બરોબર હવે ધ્યાન આપો મિત્રો એ -128 મળી ગયો એટલે એ જો તમને સિગ્મા fi di પણ મળી ગયા રકમની અંદર બીજું શું કીધું કે સાહેબ f એકલો જ શોધવાનું કીધું છે તો હવે શું કરીએ છે જે આ સૂત્ર છે એ સૂત્રની અંદર આપણે શું કરીશું મિત્રો કિંમત મૂકીશું હવે કિંમત મૂકીએ એટલે ધ્યાન આપો x બાર કેટલા છે તો કે સાહેબ 18 a કેટલા છે તો આપણે જો 20 વત્તા સિગ્મા fi di કેટલા છે તો કે સાહેબ -128 ભાગ્યા સિગ્મા fi કેટલા છે તો સિગ્મા fi જો 44 વત્તા f થશે ત્યારબાદ મિત્રો ધ્યાન આપો આ જે 18 છે એમના એમ અને આ જે 20 છે આ બાજુ આવતા રહેશે બરાબર ની એટલે -20 અને એ જો કેટલા જશે -128 ભાગ્યા 44 વત્તા f હવે શું કરીશું અહીંયા બાદ બાકી કરીશું તો 18 - 20 કરીશું મિત્રો તો ધ્યાન આપો એ થઈ જશે -2 બરાબર 128 ભાગ્યા 44 વત્તા f તો આ જે 44 વત્તા f છે અહીંયા જતા રહેશે એટલે શું થઈ જશે ગુણાકાર થઈ જશે તો -2 ગુણ્યા 44 વત્તા f બરાબર -128 અથવા બીજી વસ્તુ શું થઈ શકે તો ધ્યાન આપો આ જે 2 છે નીચે લાવી દઈએ 44 વત્તા f છે આ બાજુ જતા રહે જુઓ 44 વત્તા f બરાબર 128 ભાગ્યા આ જે -2 છે એ નીચે આવતા રહેવાના મિત્રો તો જુઓ એ માઈનસ માઈનસ ઉડી ગયા 64 દુ કેટલા થઈ જાય મિત્રો તો જુઓ 64 દુ થઈ જશે 128 બરોબર હવે ધ્યાન આપો f બરાબર એટલે કે જો એ કેટલા છે 44 વત્તા f બરાબર 64 તો જે આ 44 છે પેલી બાજુ જતા રહેશે તો f બરાબર કેટલા થઈ જવાના 64 માઈનસ જો પેલી બાજુ જતા રહેશે તો 44 તો f બરાબર મિત્રો એ થઈ જશે 20 કેવા તો +20 તો ધ્યાન આપો એ જે ખૂટતી આવૃત્તિ મળી એ તમને કેટલી મળી f બરાબર 20 મળે છે તો એ હું લખી શકું જુઓ
અહીં મળતી ખૂટતી આવૃત્તિ f બરાબર 20 થાય. તો મિત્રો ધ્યાન આપો, અહીંયા જુઓ તમને જ્યારે મધ્યકની અંદર ખૂટતી આવૃત્તિ વાળો દાખલો આપેલો હોય ત્યારે તમારે શું કરવાનું? સૌપ્રથમ ધારેલા મધ્યકની રીતના જ પસંદ કરવાની, કારણ કે એ તમારા માટે એકદમ સરળ રહેશે. અને બીજી વસ્તુ શું ધ્યાન રાખવાની, જે તમારો f આપેલો હોય એના જે સામેની મધ્ય કિંમત હોય એને જ તમારે a ધારવાનો. અને સૂત્રની અંદર કિંમત મૂકતી વખતે જે સાદું રૂપ છે એની અંદર ખાસ ધ્યાન આપવાનું. આ દાખલાની અંદર અથવા ગણિતના કોઈ પણ દાખલાની અંદર ધોરણ 10 ની અંદર તમને કોઈ પણ જાતની તકલીફ પડતી હોય અથવા કોઈ પણ જાતનો ડાઉટ હોય તો તમે મને તમારા એટલે કે જે મારો WhatsApp નંબર છે જે તમને વિડિયોની અંદર લાસ્ટમાં મળી જશે એમાં તમે મને શેર કરી શકો છો, જેથી હું તમને વિડિયોની અંદર જવાબ આપી શકું. ધન્યવાદ.